હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું લાલ મરચાનું ભરેલું અથાણું। આ અથાણું ખાવામાં ટેસ્ટી હોવાની સાથે બનાવવામાં એકદમ સરળ છે। ફક્ત 15 જ મિનિટના સમયમાં આ અથાણું બનીને તૈયાર થઈ જાય છે। આ અથાણું તમે દાળ ભાત શાક રોટલી સાથે મેઇન ડિશમાં સાઈડ પર સર્વ કરી શકો છો અને આ અથાણું એકવાર તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને ફ્રીજમાં પૂરા 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો લાલ મરચાનું અથાણું બનાવવાનું શરૂ કરીએ। અથાણું બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે અને મેં એને સારી રીતે ધોઈને સૂકા કપડાથી લૂછી લીધા છે। તો હવે આપણે એક મરચું લઈશું અને એનો આપણે આગળનો ડીચાવાળો ભાગ આ રીતે કાપી લેવાનો છે અને વચમાં આપણે હવે એક ચીરો લગાવી દઈશું। એક જ સાઈડ આપણે ચીરો લગાવવાનો છે અને એ પછી આપણે એની અંદરનો જે વચ્ચેવાળો રેસાવાળો ભાગ છે એને હટાવી દઈશું। જો તમે એને ના હટાવવા માંગો તો પણ કંઈ વાંધો નહીં। આ રીતે આપણે બધા જ મરચાંને રેડી કરી લેવાના છે। આ લાલ મરચાં થોડા તીખા હોય છે એટલે એનો વચ્ચેનો રેસાવાળો ભાગ મેં થોડો હટાવી દીધો છે। એ પછી હું એનું અથાણું બનાવીશ। અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ મરચાંને મેં ચીરા લગાવીને રેસા કાઢીને તૈયાર કરી લીધા છે। હવે આપણે મસાલો બનાવીએ। મસાલો બનાવવા માટે એક પેનની અંદર આપણે 1.5 મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરી છે। 1 મોટી ચમચી જેટલા સૂકા આખા દાણા અને 1 ચમચી આપણે આની અંદર જીરું નાખીશું અને આ ત્રણેય વસ્તુને હવે આપણે ધીમા તાપે સરસ સુગંધ આવે નહીં ત્યાં સુધી એને શેકવાનું છે। એ પછી આપણે એને ઠંડુ કરીને મિક્સરમાં અધકચરો પાવડર કરીશું। તો સતત હલાવતા રહીને આપણે ફક્ત 1.5 મિનિટ માટે આને શેકશું। જ્યારે એ સરસ રીતે શેકાઈ જાય તો આપણે આને એક મોટી પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ કરીને એને આપણે અધકચરું પીસી લઈશું। તો અત્યારે સેમ પેનની અંદર આપણે 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન મીઠું નાખીને ગરમ પેનમાં જ મીઠુંને શેકી લઈશું। ગેસની ફ્લેમ બંધ જ છે પણ પેન આપણું ગરમ છે તો મીઠું સરસ રીતે શેકાઈ જશે। જો તમારે મીઠું શેકીને ના પણ લેવું હોય તો ચાલશે। 10-15 સેકન્ડ પછી આપણે આને પણ પ્લેટમાં કાઢી લઈશું। હવે મેં એક પેનમાં 8 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને જ્યાં સુધી તેલમાં ધુમાડો નીકળવાનું શરૂ ના થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું। તો એ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે થોડાક રાઈના કોરિયા આ રીતે નાખીશું અને જો એ તરત ઉપર આવી જાય તો તેલ ગરમ થઈ ગયું છે। અત્યારે આ રાઈના કોરિયા નીચે બેસી ગયા છે તો ફરીથી આપણે રાઈના કોરિયાને નાખીને જોઈ લઈએ। તો હવે રાઈના કોરિયા ઉપર આવે છે, તેલ સરસ ગરમ થઈ ગયું છે। ગેસ બંધ કરીને આપણે આને ઠંડુ થવા દઈશું। હવે અથાણામાં ભરવા માટે આપણે મસાલો તૈયાર કરીશું। તો આ બાઉલમાં આપણે 3.5 ટેબલસ્પૂન એટલે કે 3.5 મોટી ચમચી રાઈના કોરિયા એડ કર્યા છે। મિક્સરમાં મેં એને અધકચરા પીસી લીધા છે, એકદમ આપણે એનો પાવડર નહીં કરીએ। હવે આપણે આની અંદર 2.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલા મેથીના કોરિયા એડ કર્યા છે। જે આપણે વરિયાળી ધાણા અને જીરુંનો પાવડર કર્યો હતો અધકચરો એ પણ એમાં એડ કરી દઈશું। હલકો ગગરો મેં એને પણ પીસ્યો છે। 1/4 ટીસ્પૂન જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું। 1/2 ચમચી જેટલી આપણે આની અંદર હળદર નાખીશું। જે શેકેલું મીઠું હતું એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું। 1 મોટી ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું। લીંબુના રસની જગ્યાએ તમે વ્હાઇટ વિનેગર એટલે કે સરકો પણ લઈ શકો છો। અને હવે આપણે જે તેલ ગરમ કર્યું હતું એમાંથી આપણે ફક્ત 3 મોટી ચમચી જેટલું તેલ અત્યારે મસાલામાં એડ કરીશું। બધું જ તેલ આપણે એડ નથી કરવાનું, બસ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય અને એમાં બાઇન્ડિંગ સરસ આવી જાય એટલું જ આપણે તેલ એડ કરીશું। તો થોડુંક તેલ હજી પણ મને ઓછું લાગે છે તો હું ફરીથી 1 ટેબલસ્પૂન જેટલું તેલ આમાં એડ કરું છું। ટોટલ 4 ટેબલસ્પૂન જેટલું મેં તેલ યુઝ કર્યું છે અને તેલ ગરમ એડ નથી કરવાનું, સહેજ હુંફાળું હોય ત્યારે જ આપણે એને એડ કરીશું। મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય તો આપણે જે મરચાં કાપીને રાખ્યા હતા એની અંદર વચ્ચે આપણે આ મસાલો ફિલ કરી દઈશું। જો તમારે ચમચીના બદલે હાથથી મસાલો ભરવો હોય તો પણ તમે ભરી શકો છો અને ખૂબ જ વધારે આપણે સ્ટફિંગ નહીં ભરીએ કારણ કે 3 થી 4 દિવસ પછી આ જે મસાલો છે એ થોડોક ફૂલશે એટલે આપણે થોડું સ્ટફિંગ આમાં ફિલ કરીશું। તો હાથથી જ હું બધી મરચાંને આ રીતે સ્ટફ કરી લઈશ। તો આ જ રીતે આપણે બાકીના બધા જ મરચાંને રેડી કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે બધા મરચાં મેં સ્ટફ કરી લીધા છે અને જે મસાલો હતો એ આપણો બિલકુલ પણ વધ્યો નથી। પરફેક્ટ મેઝરમેન્ટ છે આ 200 ગ્રામ મરચાં માટે। હવે આપણે આને એક જારમાં ભરી લઈશું। અહીંયા મેં કાચની એક સૂકી અને સાફ બરણી લઈ લીધી છે, એની અંદર આપણે બધા જ મરચાં એડ કરી દઈશું।
એક વાતનું ખાસ ધ્યાન રાખવું છે, કાચની બરણી છે એકદમ સૂકી હોવી જોઈએ, એમાં સહેજ પણ પાણી કે ભેજ ના હોવો જોઈએ. હવે આપણું જે બાકી વધેલું તેલ હતું એમાંથી થોડુંક તેલ આપણે આની અંદર એડ કરીશું. આપણે બસ મરચાંની ઉપર તેલ સરસ રીતે કોટ થઈ જાય એટલું જ તેલ એડ કરવાનું છે. 1 મોટી ચમચી જેટલું તેલ મેં રહેવા દીધું છે અને હવે ઢાંકણું બંધ કરીને જારને આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. આ રીતે હલાવી લઈશું તો તેલ જે છે મરચાંના સરફેસ ઉપર સરસ રીતે લાગી જશે, તો આપણું અથાણું બગડશે નહીં. તો હવે આપણે આને ખોલીને પણ જોઈ લઈએ. જો હજી પણ તમને સૂકું લાગે તો બાકીનું પણ તેલ તમે એડ કરી શકો છો અને આ અથાણું તરત નથી ખાવાનું, 3 થી 4 દિવસ પછી ખાઈ શકશો. તો ફ્રેન્ડ્સ, આ અથાણું બહાર રૂમ ટેમ્પરેચર પર 3 મહિના સુધી અને ફ્રીજમાં પૂરા 1 વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો છો. આનાથી પહેલાં પણ મેં લીલા મરચાંના ભરેલા અથાણાની રેસીપી ચેનલ પર બતાવી છે, એની પણ હું લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમને આજની આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.